वेरी गुड मॉर्निंग वाला विद्यार्थियों, डिप्लोमा सेमेस्टर सिक्स में सब्जेक्ट है आप मेन्युफेक्चरिंग सीस्टम, जेमा आप चेप्टर नंबर बे डिस्कस कर रहा है। गई काल लेक्चर में आप ग्रुप टेक्नोलॉजी अंदर पार्ट्स फेमिली विषे बात करी थी, जेनी अंदर आप डिजाइन एट्रीब्यूट और मेन्युफेक्चरिंग एट्रीब्यूट्स ने ध्यान में लईने डिजाइन अने उत्पादन पद्धति ने आधार जे कॉम्पोनट की अंदर समानता से एना पर एक ग्रुप में डिवाइड कर सकी है अथवा तो एक ग्रुप में वेची सकी राखी सकी। त्यार पछी आपणे एनु प्रोडक्शन करीशु, तो ये जे कंसेप्ट है ये कहवाय छे ग्रुप टेक्नोलॉजी। ओके, एक बीजो आपने आज सरस एक्जाम्पल आप जेमा आपणे जोईशुं कि पार्ट फेमिली केवी रीतना क्रिएट करवामां आवे छे अथवा वस्तुओने केवी रीतना डिवाइड करवामां आवे छे ते क्लियर छे। अहींया तमे जोई शको छो बेसिकली आपणी पासे त्रण प्रोडक्ट छे, प्रोडक्ट वन, प्रोडक्ट टू अने प्रोडक्ट थ्री, क्लियर छे। हवे आ जे प्रोडक्ट छे एनी अंदर त्रण बेसिक कॉम्पोनंट छे, सर्कल, ट्राइंगल अने स्क्वेर। जस्ट एक्जाम्पल छे तमने क्लियरली समझावा माटे के त्रण प्रोडक्ट छे, त्रण प्रोडक्टनी अंदर एना जे कॉम्पोनंट छे, तो पहली प्रोडक्टनी कॉम्पोनंटनी अंदर सर्कल, ट्राइंगल, स्क्वेर छे। बीजा प्रोडक्टनी अंदर कॉम्पोनंटनी अंदर सर्कल, ट्राइंगल अने स्क्वेर छे। त्रीजी प्रोडक्टनी अंदर कॉम्पोनंटनी अंदर सर्कल, ट्राइंगल अने स्क्वेर छे। तमारामांथी कोईकने एवुं थशे के सर शुं अलग छे, त्रणे त्रण प्रोडक्टनी अंदर सर्कल, ट्राइंगल अने स्क्वेर तो छे ज, पण तमे अहीं ध्यानथी जोशो विद्यार्थीओ तो प्रोडक्ट एक, प्रोडक्ट बे अने प्रोडक्ट त्रणनी अंदर कॉम्पोनंट तो डिजाइन कॉम्पोनंटनी डिजाइन सेम छे, पेनी जे साइज छे तमने अलग अलग जोवा मळे छे। तो आ कंसेप्टनी अंदर आपणे आ त्रणे त्रण प्रोडक्टनी अंदर जे अलग अलग कॉम्पोनंट छे एनी जो आपणे पार्ट फेमिली बनावी होय अथवा अहीं जो आप ग्रुप टेक्नोलॉजी जो कंसेप्ट है ये जो आप एप्लिकेबल करावो हो तो आप डिजाइन एट्रीब्यूट्स ने ध्यान में लईने टोटल अहीं त्रण कॉम्पोनंट है तो आप त्रण पार्ट फेमिली बनावीशू, पार्ट फेमिली एक, बे अने त्रण। पहली पार्ट फेमिली अंदर हूँ शूँ करूँ छूँ तो कि ट्राइंगल शेप धरावता कॉम्पोनंट ने एक साथ राखू छूँ। बीजी पार्ट फेमिली नी अंदर सर्क्युलर शेप धरावता कॉम्पोनंट ने एक साथ राखू छूँ। तीजी पार्ट फेमिली नी अंदर रेक्टेंगल अथवा स्क्वेर एवं बेजिक शेप धरावता कॉम्पोनंट ने एक साथ राखू छूँ। हवे आ थई गयो पार्ट फेमिली नो कंसेप्ट, ग्रुप टेक्नोलॉजी नो कंसेप्ट एप्लाय कर्यो छे, कॉम्पोनंट ग्रुप में डिवाइड थई गया छे अथवा अलग अलग ग्रुप में सीमिलर कॉम्पोनंट आवी गया छे। હવે હું શું કરીશ, જ્યારે પણ આનું મેન્યુફેક્ચરિંગ કરીશ કોમ્પોનન્ટનું, તો બધાને હું શું કરીશ પેરેલલમાં સમાંતરમાં એક સાથે બધાનું શું કરીશ હું મેન્યુફેક્ચરિંગ એટલે કે ઉત્પાદન કરીશ। ઓકે, ત્યાર પછી બધી પ્રોડક્ટ બની જાય પછી છેલ્લે હું શું કરીશ જે રીતના મને જરૂર છે એમાંથી ત્રણે ત્રણ પાર્ટ ફેમિલીમાંથી કોમ્પોનન્ટને જરૂરિયાત પ્રમાણે લઈશું। અને આ જે તમને સિક્વન્સ આપી છે પહેલી અહીંયા બીજા કોમ્પોનન્ટ પ્રોડક્ટની ત્રીજા પ્રોડક્ટની, તો એ જે પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ છે ડાયમેન્શન એને એકોર્ડિંગલી શું કરી દઈશ, વસ્તુઓને એસેમ્બલ કરી દઈશ, તો મારી ફાઇનલ પ્રોડક્ટ છે એ તૈયાર થઈ જશે। ક્લિયર છે? તો આ છે આપણું ગ્રુપ ટેકનોલોજીનો કન્સેપ્ટ। ક્લિયર છે? બીજું તમને એક્ઝામ્પલ આપું, એ કોઈ ટાયર બનાવતી કંપની છે, રબર પ્રોસેસિંગ કરે છે, લોકો શું કરશે તો કે એક્ઝામ્પલ તરીકે લઈ લે MRF, તો ટાયર આપણા જે વ્હીલ આવે છે બેઝિકલી સર્ક્યુલર શેપમાં હોય છે, જસ્ટ ડાયમેન્શન ને સાઇઝમાં ફરક આવે છે, તો લોકો શું કરશે તો કે ટાયર બનાવતી કંપની એના પ્લાન્ટની અંદર બધી જ વ્હીકલના ટુ વ્હીલ, ફોર વ્હીલ, સાયકલ, બસ, ટ્રક, ટ્રેક્ટર, એરોપ્લેન, XYZ જસ્ટ શું કરશે પેરેલલમાં દરેક ટાયરને ડિઝાઇન વાઇઝ બનાવશે અને લાસ્ટમાં
રિક્વાયરમેન્ટને એકોર્ડિંગલી એને અલગ કરી દેશે. ક્લિયર છે? તો શીખવાનું શું છે વિદ્યાર્થી મિત્રો તમારા ગ્રુપ ટેકનોલોજીની અંદર? તો કે કન્ક્લુઝન એવું છે, શીખવાનો પોઈન્ટ એવો છે લાસ્ટમાં કે તમને ડિઝાઇનને આધારે સરખા દેખાતા ભાગ હોય એને તમારે એક જગ્યાએ ભેગા કરી દેવાના, અથવા મેન્યુફેક્ચરિંગની મેથડ સેમ હોય એવા ભાગને પણ તમારે એક ગ્રુપમાં મૂકી દેવાના, અને ત્યાર પછી એનું મેન્યુફેક્ચરિંગ એટલે કે પ્રોડક્શન કરવાનું, જેથી ઓછામાં ઓછી મહેનતથી ઓછામાં ઓછા પ્રોડક્શનની અંદર ખર્ચો કરીને મેન્યુફેક્ચરિંગ કિંમત ઘટાડીને વસ્તુનું મેન્યુફેક્ચરિંગ કરી શકાય. ક્લિયર છે? અને જે પ્રોફિટ છે, જે ક્વોલિટી છે, ડેવલપ કરી શકાય. ઓકે, તો આના પરથી જ કન્સેપ્ટ આવ્યો, અથવા આની પહેલાં બેઝિક જે કન્સેપ્ટ ઉપર ઇન્ડસ્ટ્રીવાળા કામ કરતા હતા એ છે આપણા પ્રોડક્શનના લેઆઉટ. ક્લિયર છે? કારણ કે એવું કહેવાય છે કે ભાઈ દરેક કંપનીની અંદર, દરેક ઇન્ડસ્ટ્રીની અંદર કંઈક ને કંઈક વસ્તુનું પ્રોડક્શન થતું હોય છે, અને એ પ્રોડક્શનની અંદર પ્રોડક્શન પ્રોસેસને આધારે, પ્રોડક્ટને આધારે મશીનોની ગોઠવણી કરવામાં આવે છે. એક આખું પ્લાન્ટનું લેઆઉટ છે એ ડિસાઇડ કરવામાં આવે છે. ક્લિયર? તમે સપોઝ કે ઇન્ડસ્ટ્રીની વાત છોડી દઉં, તમે હોટલમાં જાઓ છો જમવા, તમે હોટલમાં જમવા જાઓ, જેવા તમે હોટલમાં એન્ટર થાઓ એટલે તમને લેઆઉટ જોવા મળશે કે ભાઈ રાઇટ સાઈડ પર કે લેફ્ટ સાઈડ પર સ્ટાર્ટિંગમાં જ બિલનું પૈસાનું કાઉન્ટર હોય છે, પછી અંદર જાઓ તો ટેબલની અરેન્જમેન્ટ જોજો કોઈ સ્પેસિફિક મેનરમાં, કોઈ સ્પેસિફિક પેટર્નમાં જમવા માટેના ટેબલો ગોઠવ્યા હશે, પછી સાઈડ પર મોટો હોલ હશે, બેન્ક્વેટ હશે, વોશરૂમ એરિયા, વોશ એરિયા હશે, કિચનનો એરિયા હશે. ક્લિયર છે? એ રીતના તમે જ્યારે આપણી કોલેજમાં એન્ટર થાઓ, તો કોલેજમાં એન્ટર થાઓ એટલે અલગ અલગ બિલ્ડિંગ છે, મેઇન એડમિનિસ્ટ્રેટિવ બ્લોક છે, બિલ્ડિંગ એ છે, ડિપ્લોમાનો બ્લોક ડી છે, બી બિલ્ડિંગમાં આપણે વર્કશોપ રાખ્યું છે. બસ એ જ રીતના દરેક જગ્યાએ વસ્તુને વેલ એસ્ટેબ્લાઇઝ કરેલી હોય છે. તો ઇવન જ્યાં પ્રોડક્શન થતું હોય તો એ પ્રોડક્શનના પ્લાન્ટની અંદર પણ પ્લાન્ટનું એક ચોક્કસ પ્રકારનું લેઆઉટ હોય છે. આ જે લેઆઉટ છે એની અંદર મશીનોની ગોઠવણી કરવામાં આવે છે. ઓકે, એક મશીનથી બીજા મશીન પર લઈ જવા માટે, મટીરિયલને હેન્ડલિંગ કરવા માટે મટીરિયલ હેન્ડલિંગ સિસ્ટમની ગોઠવણી કરવામાં આવે છે. તો તમામે તમામ વસ્તુને આપણે પ્લાન્ટ લેઆઉટની અંદર કન્સિડર કરી શકીએ છીએ. ક્લિયર? તો નેક્સ્ટ આપણે એ જોવાનું છે કે કયા કયા પ્રકારના પ્રોડક્શન લેઆઉટ હોય છે. તો લેઆઉટ સમજતા પહેલાં આજે મેં તમને બધી વસ્તુ થિયરી જે ગુજરાતીમાં સમજાવી, ઓકે, જે કન્સેપ્ટ આપણે ક્લિયર કર્યો પ્રોડક્શન લેઆઉટનો, એની આપણને ડેફિનેશન આપી છે. વ્યાખ્યામાં શું કહે છે ડેફિનેશનમાં? ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગી વિવિધ મશીનો તેમજ ઉપયોગી સાધનોની ગોઠવણીને પ્રોડક્શન લેઆઉટ કહેવાય છે. શું કહેવા માંગે છે? કે તમે કોઈ વસ્તુનું પ્રોડક્શન કરો છો, કોઈ વસ્તુ તમે બનાવો છો, એ વસ્તુ બનાવવા માટે જે કોઈ પણ સાધનની તમારે જરૂર પડતી હોય, જે કોઈ પણ મશીનોની તમને જરૂર પડતી હોય, એને એક યોગ્ય ચોક્કસ ગોઠવણીને શું કહેવાય છે? પ્રોડક્શન લેઆઉટ કહેવાય છે. શું થતું હોય છે પ્રોડક્શનની અંદર? કોઈ પણ પ્રોડક્ટને બનાવવા માટે એ પ્રોડક્ટ માટેનો જે કાચો માલ છે એ જરૂરી છે. કાચો માલ આવી ગયો ત્યાર પછી ઉત્પાદનના વિવિધ તબક્કાઓમાં એ કાચા માલ ઉપર સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ પ્રકારની પ્રોસેસ એટલે કે ઓપરેશન કરવામાં આવે છે, અને એ ઓપરેશનને ધ્યાનમાં લઈને પ્રોડક્ટની અંદર અથવા પ્રોડક્ટની ઉપર પ્રોસેસ થાય છે, અને ફાઇનલી ફિનિશ પ્રોડક્ટ કે સેમી ફિનિશ પ્રોડક્ટ એટલે કે વસ્તુ તૈયાર થાય છે. ઇન શોર્ટ એવું કહે કે ભાઈ ફાઇનલ પ્રોડક્ટ તૈયાર થાય છે. તો આ જે આખી પ્રોસેસ થાય છે એના માટેનું જે કોઈ પણ ગોઠવણી છે, જે કોઈ પણ લેઆઉટ છે એને આપણે પ્રોડક્શન લેઆઉટ કહીએ છીએ. અને આ જે પ્રોડક્શન લેઆઉટ છે એને અલગ અલગ પ્રકારે વહેંચવામાં આવ્યા છે.
જેમાં પહેલું છે પ્રોસેસ લેઆઉટ, બીજું છે પ્રોડક્ટ લેઆઉટ. ક્લિયર? શું યાદ રાખીશું? પ્રોસેસ લેઆઉટ અને પ્રોડક્ટ લેઆઉટ. તો પહેલાં આજે આપણે પ્રોસેસ લેઆઉટની વાત કરીશું. ચાલો, પ્રોસેસ લેઆઉટમાં શું કહે છે? જો બે જ લેઆઉટ છે મેઇન, પ્રોસેસ લેઆઉટ અને પ્રોડક્ટ લેઆઉટ. પ્રોસેસ એટલે તમે રો મટીરિયલ લીધું, એની ઉપર તમે સિક્વન્સમાં સ્ટેપ બાય સ્ટેપ લાઇનમાં એની ઉપર શું કરો છો? પ્રોસેસ કરો છો. તે પ્રોસેસને એકોર્ડિંગલી જો તમે લેઆઉટ સેટ કર્યું હોય એને પ્રોસેસ લેઆઉટ કહેવાય છે. અને જો પ્રોડક્ટ હોય તો કે પ્રોડક્ટને ડિઝાઇનને આધારે અથવા તો પ્રોડક્ટની જે લાક્ષણિકતા છે એના આધારે જો તમે લેઆઉટ સિલેક્ટ કરો તો એને પ્રોડક્ટ લેઆઉટ કહેવાય છે. પ્રોડક્ટ લેઆઉટ આપણે પછી સમજીશું, પહેલાં આપણે પ્રોસેસ લેઆઉટ ઉપર મેઇન ફોકસ કરીએ. પ્રોસેસ લેઆઉટ શું કહે છે? ઉત્પાદન પ્રક્રિયા માટેની આ પરંપરાગત પદ્ધતિ છે. વર્ષોથી લોકો પ્રોસેસ લેઆઉટ જ યુઝ કરતા આવ્યા છે, જેમાં મશીનોને વિવિધ સેક્શનોમાં ગોઠવવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, તમારો આ એક મોટો પ્લાન્ટ છે, તમે બહારની જે લેક બોર્ડર જોવો છો, લંબચોરસ બોર્ડર. ઓકે, આ જે લંબચોરસ બોર્ડર છે એ આખો આપણો ફ્લોર એરિયા છે. તે ફ્લોર એરિયા ઉપર એક આખા સેક્શન બનાવીને, એટલે કે અલગ અલગ સેક્શન બનાવીને સાથે મશીનોને ગોઠવવામાં આવે છે. જેમ કે પહેલો જે આપણો છે એ લેથ મશીનનો સેક્શન છે, તો આયરા આખા સેક્શનમાં બધા લેથ મશીન જ ગોઠવીશું. પછી અહીંયા તમે જોઈ શકો છો મિલિંગ મશીનનો સેક્શન છે, તો બધા મિલિંગ મશીન આટલે જ હશે. ડ્રિલિંગનો સેક્શન છે, તો બધા ડ્રિલિંગ મશીન અહીંયા આવશે. ગ્રાઇન્ડિંગનો સેક્શન છે, તો બધા અલગ અલગ પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીન અહીંયા હશે. અને લાસ્ટમાં છે અહીંયા એસેમ્બલી, એટલે જે કોઈ પણ કોમ્પોનન્ટને એસેમ્બલ અથવા એનું એસેમ્બલિંગ કરવામાં આવશે, એસેમ્બલ ઓપરેશન કરવાનું હશે, એસેમ્બલી ઓપરેશન, તે બધું આવશે એસેમ્બલી ડિપાર્ટમેન્ટમાં. તો એના માટેના બધા સાધનો આ જ ડિપાર્ટમેન્ટમાં મૂકવાના આવશે. મતલબ જે મશીનનો જે ડિપાર્ટમેન્ટ છે એ મશીન અથવા એના જેવા બધા જ મશીન, દરેક પ્રકારના મશીન એ જ ડિપાર્ટમેન્ટમાં મૂકેલા હશે. તો અહીંયા લેટ છે, તો લેટ મશીનના અલગ અલગ જે સ્વરૂપ હશે, અલગ અલગ પ્રકારના લેટ મશીન હશે ત્યાં હશે. ઓકે, તો આ શું કર્યું આપણે? તો કે પરંપરાગત પદ્ધતિ પ્રમાણે એક સરખી પ્રોસેસ કરતા મશીનોને આપણે એક સાથે મૂકી ગોઠવી દીધા. હોલ પાડવા માટે ડ્રિલિંગ મશીન છે, તો બધા આપણે ડ્રિલિંગ મશીન એક જ ડિપાર્ટમેન્ટમાં મૂકી દીધા અને નામ શું આપી દીધું? ડ્રિલિંગ ડિપાર્ટમેન્ટ. તો પ્રોસેસ લેઆઉટમાં આ રીતના થાય છે. ક્લિયર છે? એવી રીતના તમે જો કોલેજમાં જોશો તો અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, જેમ કે મિકેનિકલ ડિપાર્ટમેન્ટ, ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ, સિવિલ ડિપાર્ટમેન્ટ. હવે મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં આવો તો ત્યાં શું હોય? તો કે મિકેનિકલના ક્લાસરૂમ, મિકેનિકલનો સ્ટાફ, મિકેનિકલના સ્ટુડન્ટ, મિકેનિકલ લેબોરેટરી, બધું એક જ બિલ્ડિંગમાં હોય છે. આમ પ્રોસેસને આધારે તમે શું કરો છો? મશીનોની ગોઠવણી કરો છો, મેન્યુફેક્ચરિંગની જે ફેસિલિટી છે એની જે ગોઠવણી કરો છો એને કહેવાય છે પ્રોસેસ લેઆઉટ. ચાલો, હવે એમાં થશે શું? તો કે સપોઝ તમે રો મટીરિયલ લઈ લીધું, અને રો મટીરિયલ ઉપર આપણે ધ્યાનથી જોજો, આ એક રો મટીરિયલ લઈ લીધું, એની ઉપર મારે સિક્વન્સમાં પહેલું લેથ મશીન ઉપર ઓપરેશન કરવાનું છે. ઓકે, ચાલો આપણે ઓપરેશન બોલીએ, ટર્નિંગ ઓપરેશન કરવાનું છે, ત્યાર પછી એની ઉપર ડ્રિલિંગ કરવાનું છે, ત્યાર પછી મિલિંગ કટરથી સ્લોટ પાડવાનો છે, એટલે કે સ્લોટિંગ ઓપરેશન કરવાનું છે, લાસ્ટમાં ફિનિશિંગ ઓપરેશન કરીને એનું એસેમ્બલી કરી દેવાનું છે. ક્લિયર છે? તો આ શું થઈ ગઈ? તો કે મારી જે રો મટીરિયલવાળી અથવા મારી પ્રોડક્ટ માટેનું જે રો મટીરિયલ છે ને, એની ઉપર મારે સિક્વન્સમાં 1, 2, 3, 4, 5 આ 5 સ્ટેપ મારે 1 બાય 1 સિક્વન્સમાં કરવાના છે. એટલે હું શું કરીશ? પહેલાં રો મટીરિયલ લઈ લઈશ,
અને એને ક્યાં લઈ જઈશ? તો કે લેથ મશીનના ડિપાર્ટમેન્ટમાં, એટલે લેથવાળા ડિપાર્ટમેન્ટમાં લઈ જઈશ. ત્યાં જે મશીન ખાલી હશે એના પર આપણે શું કરીશું? ટર્નિંગ કરીશું. ત્યાર પછી C2 કલર ચેન્જ કરીએ, ખ્યાલ વધારે આવશે. ઓકે, રો મટીરિયલ લીધું, ક્યાં જતા રહ્યા? લેથ ડિપાર્ટમેન્ટમાં જતા રહ્યા. ટર્નિંગ ઓપરેશન થઈ ગયું. ત્યાર પછી સીધા ક્યાં જઈશું આપણે? ડ્રિલિંગ ડિપાર્ટમેન્ટમાં. તેની ઉપર ડ્રિલિંગ થશે, એની ઉપર હોલ પડશે. ત્યાર પછી સ્લોટ પાડવા માટે મિલિંગ ડિપાર્ટમેન્ટમાં લઈ ગયા. મિલિંગ ઓપરેશન થઈ ગયા પછી, સ્લોટિંગ ઓપરેશન થઈ ગયા પછી ગ્રાઇન્ડિંગમાં જઈશું. ત્યાંનું ફિનિશિંગ થશે. લાસ્ટમાં શું થશે? એસેમ્બલી. અને જે ફાઇનલ પ્રોડક્ટ છે તે ફરી પાછી અહીંયા બહાર આવી જશે. તો મેં શું કર્યું? મારી પ્રોડક્ટની ઉપર અથવા મારે જે પ્રોડક્ટ બનાવવાની છે એની અંદર જે સિક્વન્સમાં, ક્રમમાં જે ઓપરેશન કરવાના છે એને એકોર્ડિંગલી મેં ડિપાર્ટમેન્ટ વાઇઝ પ્રોડક્ટને લઈ ગયો અને ઓપરેશન કરીને ફાઇનલ પ્રોડક્ટ તૈયાર કરી દીધી. તો પ્રોસેસને એકોર્ડિંગલી આવા જે લેઆઉટ સેટઅપ કરવામાં આવે છે એને આપણે પ્રોસેસ લેઆઉટ કહીએ છે. ક્લિયર છે? પછી ઘણી બધી વસ્તુ બાકી છે પ્રોસેસ લેઆઉટમાં. આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ આજના લેક્ચરમાં. આવતીકાલે આપણે આજે પ્રોસેસ લેઆઉટ છે અને ફરી પાછા બીજા એક એક્ઝામ્પલ દ્વારા સમજીશું અને એડવાન્ટેજીસ, ડિસએડવાન્ટેજીસ અને એપ્લિકેશન વિશે સમજીને સંપૂર્ણ થિયરી કમ્પ્લીટ કરી લઈશું. ઓકે, અહીં સુધી રાખે છે આજના લેક્ચરમાં. આ જે ડાયાગ્રામ તમને દેખાય છે, ખાસ તમારે વચ્ચે વિડીયો સ્ટોપ કરીને ક્લાસ નોટની અંદર બનાવવાનો રહેશે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ પણ નોટ ડાઉન કરતા રહો. ઓકે, મળીશું આવતીકાલે. થેન્ક યુ.